નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ અને તમે જોઈ રહ્યા છો ઓનલી ઓફિસ. મિત્રો, આજે વાત કરવાનું છે 11 ઓક્ટોબરનું જેટલું વખત કરંટ ઓફિસ બને છે તેની વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરું છું. તમે એક શું કે વિડીયો તમે લાસ્ટ જોતા રહો અને મારા નવા દર્શક મિત્રોને જણાવો કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો અને બાજુના ઘંટી બટનને દબાવી દો, જેથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું ત્યારે તમારા ફોનની ઘંટી વાગી જાય. અને આ વિડીયોની પીડીએફ ફાઇલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દીધેલી છે, વિડીયોની નીચે ત્યાંથી ડાઉનલોડ કરી લીજો. એકદમ ફ્રી છે, તમારે એક પણ રૂપિયો ચૂકવવાની જરૂર રહેશે નહીં. અને વિડીયોઝ પસંદ આવો તો પ્લીઝ લાઇક કરો. આજનો લાઇકનો ટાર્ગેટ છે 1000 લાઇકનો. અત્યારે જ લાઇક બટન ઉપર ક્લિક કરો. તમારી એક લાઇક કોઈ એક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયોઝ તેના સુધી પહોંચાડી દેશે તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ થઈ શકશે. અને મિત્રો, હું અનએકેડમીની લર્નિંગ એપમાં પણ ભણાવું છું. અને જો તમે અનએકેડમીની લર્નિંગ એપ હજી સુધી ડાઉનલોડ ન કરી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં અનએકેડમીની લર્નિંગ એપ આપેલી છે લિંક, તો ત્યાંથી ડાઉનલોડ કરી લે. અને તેના સર્ચ બારમાં રાહુલ જે કે લખજો. તમે કોઈ પણ ગુજરાત સરકારની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તમે તૈયારી કરતા હશો તો 50થી પણ વધારે કરંટ અફેર્સના વિડીયોઝ મેં ત્યાં નાખેલા છે. અને ગુજરાતના ઇતિહાસ રિલેટેડ 6 ભાગ મેં નાખેલા છે. ગુજરાતના હિસ્ટ્રી રિલેટેડ તમારે કોઈ ગુજરાતના ઇતિહાસ રિલેટેડ કોઈ પણ જાતનો આ વિડીયો જોશો તો તમારે કોઈ પણ જાતની પ્રોબ્લેમ રહેશે નહીં. અને તમને આ પ્રકારના લોગો દેખાશે, પ્રોફાઇલ તેની ઉપર ક્લિક કરશો, તેથી તમામ પ્રકારના વિડીયોઝ તમને ફ્રીમાં જોવા મળશે. અને ત્યાં જઈને મને મારી ચેનલને ફોલો કરી લેજો. અને વિડીયોઝ પસંદ આવતો ત્યાં લાઇક બટન ઉપર ક્લિક કરી દેજો મિત્રો. ત્યારબાદ મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ગૌરી બેલેસ્ટિક મિસાઇલ કયા દેશ દ્વારા સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. મિત્રો, તો પાકિસ્તાન દ્વારા આ બેલેસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેનું નામ શું છે? તો ગૌરી તે મિસાઇલનું નામ છે. હવે પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યું છે તો પાકિસ્તાન ઉપરથી પ્રશ્ન બને કે પાકિસ્તાન મેપમાં કઈ જગ્યાએ છે? તો આ જગ્યાએ પાકિસ્તાન છે. ત્યારબાદ તેના કેપિટલ શું છે? તો ઇસ્લામાબાદ તેની કેપિટલ છે. રાષ્ટ્રપતિ કોણ છે? તો તાજેતરમાં હમણાં પાકિસ્તાનના રાષ્ટ્રપતિ બન્યા છે, આરિફ અલવી પાકિસ્તાનના રાષ્ટ્રપતિ છે. ત્યારબાદ પ્રધાનમંત્રી કોણ છે મિત્રો? તો તાજેતરમાં ઇમરાન ખાન બનેલા છે પાકિસ્તાનના પ્રધાનમંત્રી. તો કેટલામાં નંબરના છે એ પણ પૂછી શકે, કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામનું લેવલ જો હાઈ લેવલ હશે તો કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી શકે કે તાજેતરમાં પાકિસ્તાનના જે પ્રધાનમંત્રી ઇમરાન ખાન બનેલા છે તે કેટલામાં નંબરના પ્રધાનમંત્રી બનેલા છે? તો 22મા નંબરના પ્રધાનમંત્રી બન્યા છે. અને તે કઈ પાર્ટીના છે એવું પૂછે મિત્રો. તો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ છે ઇમરાન ખાન જે પાર્ટીના બનેલા છે તે પાર્ટીનું નામ તહરીક એ ઇન્સાફ. ફરીથી બોલું છું મિત્રો, જે પાર્ટી સાથે જોડાયેલા છે ઇમરાન ખાન તે પાર્ટીનું નામ છે તહરીક એ ઇન્સાફ, તે પાર્ટીનું નામ છે. અને પાકિસ્તાન છે તો પાકિસ્તાનની કરન્સી શું છે એવું કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી, તો પાકિસ્તાનની કરન્સી છે પાકિસ્તાની રૂપિયા, પાકિસ્તાનની કરન્સી છે. તો આ આટલું વસ્તુ તમને પાકિસ્તાન વિશે આઈડિયા આવી જોઈએ. અને ગૌરી બેલેસ્ટિક મિસાઇલનું તાજેતરમાં પરીક્ષણ કરવામાં આવ્યું છે પાકિસ્તાન દ્વારા. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ આઈડિયા આવી જોઈએ. ત્યારબાદ મિત્રો, સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં ગૂગલે કઈ વસ્તુને બંધ કરવાની ઘોષણા કરેલી છે તાજેતરમાં? એવી જાહેરાત કરી છે 2018માં ગૂગલ દ્વારા કે ગૂગલની કઈ પ્રોડક્ટને હવે બંધ કરવામાં આવશે. તો ગૂગલ પ્લસને તાજેતરમાં હવે થોડાક સમયમાં ગૂગલ પ્લસ બંધ થઈ જશે એવું ગૂગલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ગૂગલ દ્વારા ગૂગલ પ્લસને બંધ કરવાનું કારણ શું છે મિત્રો? કારણ કે ઘણા બધા ડેટાઓ જે એક્સ્ટ્રા કોઈ પણ વ્યક્તિના ડેટા લીક થાય છે અથવા તો ક્રેક થઈ જાય છે અને મિસયુઝ થાય છે ગૂગલ પ્લસ દ્વારા. તો તેથી ગૂગલ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ગૂગલ પ્લસને થોડાક સમયમાં ગૂગલ પ્લસ બંધ થઈ જવાનું છે મિત્રો. એ પણ યાદ રાખજો. ગૂગલ છે મિત્રો, હવે ગૂગલ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે તો ગૂગલ ઉપરથી પ્રશ્ન બને કે ગૂગલની સ્થાપના ક્યારે થયેલી? તો ગૂગલની સ્થાપના થયેલી હતી 1998ના રોજ ગૂગલની સ્થાપના થયેલી હતી. ત્યારબાદ તેની હાલ સ્થાપક કોણ હતા? ગૂગલની સ્થાપના કોણે કરી? સ્થાપક તો લેરી પેજ. અને બીજી વ્યક્તિ છે મિત્રો, તેનું નામ છે સર્જે બ્રિન. આ બંને વ્યક્તિએ ગૂગલના સ્થાપક છે લેરી પેજ અને બીજી વ્યક્તિનું નામ છે સર્જે બ્રિન. આ બંને વ્યક્તિએ ગૂગલની સ્થાપના કરેલી છે. હવે તેનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? તો તેનું હેડક્વાર્ટર છે કેલિફોર્નિયા. કેલિફોર્નિયા કઈ જગ્યાએ છે? યુએસએમાં આવેલું છે મિત્રો. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ આઈડિયા આવવું જોઈએ. ત્યારબાદ તેના સીઈઓ કોણ છે તાજેતરમાં? એ પણ પૂછી શકે ગૂગલના, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે આવનારી એક્ઝામમાં કે ગૂગલના સીઈઓ કોણ છે. તો સુંદર પિચાઈ તાજેતરમાં ગૂગલના સીઈઓ છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ આઈડિયા આવજો ગૂગલ વિશે. ત્યારબાદ મિત્રો, સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં વર્લ્ડ પોસ્ટ ડે ક્યારે ઉજવવામાં આવ્યો છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે 2018-19ની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તમે તૈયારી કરશો તો આ એક્ઝામમાં પૂછાશે અને 100 ટકા પૂછાશે કે તાજેતરમાં વર્લ્ડ પોસ્ટ ડે ક્યારે ઉજવવામાં આવ્યો. તો 9 ઓક્ટોબરના દિવસે વર્લ્ડ પોસ્ટ ડે તાજેતરમાં ઉજવવામાં આવ્યો છે. હવે વર્લ્ડ પોસ્ટ ડે ઉજવવામાં આવ્યો છે મિત્રો તાજેતરમાં 9 ઓક્ટોબરના દિવસે, તો તેની થીમ શું રહી છે એ ધ્યાન રાખજો. થીમ ઘણી વાર પૂછી શકે, તો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ છે તેની થીમ. તો શું છે તેનું થીમનું નામ? તો અમેઝિંગ યુ આર અ લીટર ટ્રાવેલિંગ થોટ ટાઈમ
વોટ મેસેજ ડુ યુ વિશ ટુ કન્વિન્સ ટુ યોર રાઇડર. તો આ તેની થીમ છે વર્લ્ડ પોસ્ટ ડેની. તો થીમ જરૂરથી યાદ રાખજો અને કોના દ્વારા આ વર્લ્ડ પોસ્ટ ડે ઉજવવામાં આવે છે એ પણ યાદ રાખજો. તો યુપીયુ દ્વારા ઉજવવામાં આવે છે. તેનું ફૂલ ફોર્મ શું છે? તો યુનિવર્સલ પોર્ટલ યુનિયન. ફરીથી બોલું છું મિત્રો, વર્લ્ડ પોસ્ટ ડે કોના દ્વારા ઉજવવામાં આવે છે? તો યુનિવર્સલ પોસ્ટલ યુનિયન દ્વારા ઉજવવામાં આવે છે. તેનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ છે? તો સ્વિટ્ઝર્લેન્ડમાં છે. અને ક્યારે સૌ પ્રથમવાર ક્યારે ઉજવવામાં આવ્યો આ વર્લ્ડ પોસ્ટ ડે? તો 1874ના રોજ સૌ પ્રથમવાર વર્લ્ડ પોસ્ટ ડે ઉજવવામાં આવ્યો હતો. અને કોના દ્વારા ઉજવવામાં આવે એવું પૂછે તો યુપીએ મતલબ યુનિવર્સલ પોર્ટલ યુનિયન દ્વારા આ વર્લ્ડ પોસ્ટ ડે ઉજવવામાં આવે છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ આઈડિયા હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન છે કે તાજેતરમાં વિશ્વ માનસિક આરોગ્ય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 10 ઓક્ટોબરના દિવસે વિશ્વ માનસિક આરોગ્ય દિવસ ઉજવવામાં આવે છે. તો પ્રથમવાર ક્યારે ઉજવવામાં આવ્યો હતો વિશ્વ માનસિક આરોગ્ય દિવસ? તો 1992ના રોજ સૌ પ્રથમવાર ઉજવવામાં આવ્યો છે. અને કઈ સંસ્થા દ્વારા ઉજવવામાં આવે છે વિશ્વ માનસિક આરોગ્ય દિવસ? તો WHO દ્વારા ઉજવવામાં આવે છે. WHO છે, તો WHOનું ફૂલ ફોર્મ શું છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ફરીથી બોલું છું મિત્રો, WHOનું ફૂલ ફોર્મ શું છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા આ વિશ્વ માનસિક આરોગ્ય દિવસ ઉજવવામાં આવ્યો છે. તો ક્યારે ઉજવવામાં આવ્યો છે? તો 10 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવ્યો છે. તો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ આઈડિયા હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં કયા રાજ્ય દ્વારા આતંકવાદના વિરોધબળમાં કવચની જાહેરાત કરવામાં આવી છે? તો હરિયાણા સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે આતંકવાદીના વિરોધ માટે. હરિયાણા સરકાર છે, તો હરિયાણા સરકાર ઉપરથી પ્રશ્ન બને કે હરિયાણા મેપમાં કઈ જગ્યાએ છે? તો આ જગ્યાઓ આ રહ્યો ભારતનો મેપ, હરિયાણા કઈ જગ્યાએ છે? તો આ રહ્યું હરિયાણા. હરિયાણાની કેપિટલ શું છે? તો ચંદીગઢ તેની કેપિટલ છે. રાજ્યપાલ કોણ છે? તો સત્યદેવ નારાયણ આર્ય તાજેતરમાં હરિયાણાના રાજ્યપાલ છે મિત્રો. ત્યારબાદ પ્રશ્ન બને કે તેના સીએમ કોણ છે? તો મનોહરલાલ ખટ્ટર તાજેતરમાં હરિયાણાના ચીફ મિનિસ્ટર છે, મુખ્યમંત્રી છે. તો આ પ્રશ્નો આ પ્રશ્નમાંથી તમને એટલું વસ્તુ આઈડિયા આવવું જોઈએ હરિયાણા વિશે. ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આવે છે કે તાજેતરમાં 2018માં નરસિંહ મહેતા એવોર્ડ કોને મળવામાં આવ્યો છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આવનારી એક્ઝામમાં 100% પૂછાશે 2018-19ની કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં, કે તાજેતરમાં 2018માં નરસિંહ મહેતા એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો તે વ્યક્તિનું નામ છે વિનોદ જોશીને તાજેતરમાં નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવ્યો છે 2018માં. હવે અત્યારે આપવામાં આવ્યો છે 2018માં વિનોદ જોશીને. તો સૌ પ્રથમવાર ક્યારે આપવામાં આવ્યો હતો કયા વ્યક્તિને પહેલીવાર નરસિંહ મહેતા એવોર્ડ? તો રાજેન્દ્ર શાહને સૌ પ્રથમવાર, સૌથી પહેલો એવોર્ડ નરસિંહ મહેતાનો આ રાજેન્દ્ર શાહને મળેલો હતો, એ પણ યાદ રાખજો. અને નરસિંહ મહેતા એવોર્ડ છે તો તેમાં કેટલી ઇનામની રાશિ આપવામાં આવે છે એ પણ યાદ રાખજો, કેમ કે ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં એવું પણ પૂછી શકે કે કેટલી રાશિ ઇનામની રાશિ મળે છે. તો 1,51,000ની રાશિ મળે, મતલબ પૈસા મળે છે નરસિંહ મહેતા એવોર્ડ વ્યક્તિ જીતે તે વ્યક્તિને. અને શરૂઆત ક્યારે થઈ હતી નરસિંહ મહેતા એવોર્ડની એ પણ ધ્યાન રાખજો. તો 1999ના રોજ સૌ પ્રથમવાર નરસિંહ મહેતા એવોર્ડની શરૂઆત થયેલી હતી મિત્રો. તો નરસિંહ મહેતા એવોર્ડ વિશે તમને એટલું વસ્તુ આઈડિયા હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો આ કાલના વિડીયોના પ્રશ્ન હતા કે ગુજરાતમાં સૌથી મોટો મેળો કયો છે? તો વાવઢાનો મેળો છે. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન હતો કે તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? તો સુરેન્દ્રનગરમાં ભરાય છે. ત્યારબાદ થર્ડ ક્વેશ્ચન હતો કે શામળાજીનો મેળો કઈ જગ્યાએ ભરાય છે? તો અરવલ્લીમાં ભરાય છે. તો ઘણા બધા સ્ટુડન્ટે આનો સાચો આન્સર આપેલો છે મિત્રો. તો થેન્ક યુ સો મચ મિત્રો, આવી રીતના ફીડબેક કરતા રહેજો જેથી મને પણ વધારે વધારે મોટિવેશન મળે અને તમારી માટે નોન સ્ટોપ ડેલી બેઝ પર આવા કરંટ અફેર્સના વિડીયોઝ તમારી માટે લાવતા રહો. અને તમારા કોઈ પણ ડાઉટ હોય, તમારે કોઈ પણ ક્લેરિટી હોય કરવી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં લખો, 24 કલાકની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરીને. વિડીયોઝ પસંદ આવો તો પ્લીઝ લાઇક કરો. તમારી એક લાઇક કોઈ એક જરૂરિયાતમંદ સ્ટુડન્ટ સુધી આ વિડીયોઝ તેના સુધી પહોંચાડી દેશે. તો આજનો વિડીયોનો ટાર્ગેટ છે 1,000 લાઇકનો, જલ્દ સે જલ્દ પૂરી કરી દીજો. તમારી માટે ઇઝી છે મિત્રો, તમે વધારે વધારે લાઇક કરશો તો વધારે વધારે લોકો સુધી આ વિડીયોઝ પહોંચશે, અને વધારે વધારે લોકો સુધી આ વિડીયોઝ પહોંચશે તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની દુઆ તમને મળશે. તો પ્લીઝ લાઇક બટન ઉપર ક્લિક કરવા વિનંતી. અને કોઈ નવા 10 મિત્રોને જણાવું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી સવારના 5 વાગે ડેલીઝ બેઝ પર કરંટ અફેર્સના વિડીયો તમને તમારા મોબાઈલ પર મળી રહે. અને ડેલીઝ બેઝ પર 10-12 મિનિટનો વારો વિડીયો જોશો, જેથી તમારે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ રિલેટેડ, તમારે કરંટ અફેર્સ રિલેટેડ અને જીકે રિલેટેડ કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહીં રહેશે અમારી ચેનલ પરથી, એવી ખાતરી આપું છું મિત્રો. ત્યારબાદ મિત્રો આજના વિડીયોનો પ્રશ્ન શું છે તેની વિશે થોડી ચર્ચા કરી લઈ. તો આજનો વિડીયોનો પ્રશ્ન છે કે કયા મેળામાં ગધેડાની ખરીદ વેચાણ થાય છે? તરણેતરનો મેળામાં, વોઢાનો મેળો, ભવનાથના મેળામાં અને આમાંથી કોઈ પણ નહીં. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે કયા મેળામાં ઊંટની ખરીદ વેચાણ થાય છે, મતલબ લેવેચ થાય છે? તો કાત્યોકનો મેળો, વોઢાનો મેળો,
તરણેતરણનો મેળો અને ભવનાથનો મેળો. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન આવે છે કે કાત્યોગનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો બારડોલી, સુરેન્દ્રનગર, પાવાગઢ અને સિદ્ધપુર. તો આ ત્રણેય ક્વેશ્ચનનો આન્સર તમારે નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મને મોકલવાનો છે. 24 કલાકની અંદર રિપ્લાય કરીને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરો મિત્રો. આજનો લાઇકનો ટાર્ગેટ છે 1000 લાઇકનો. તમે વધારે વધારે લાઇક કરશો તો મને પણ વધારે વધારે મોટિવેશન મળશે અને તમારી માટે નોન સ્ટોપ ડેલી બેઝ પર કરંટ અફેર્સના વિડીયો ડેલી બેઝ પર સવારના 5 વાગે તમારી માટે લાવતો રહે અને સવારના 5 વાગે મારો વિડીયોઝ મેળવવા માટે અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવનારો હરેક વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલ પર મળી રહે અને તમામ પ્રકારના વિડીયોઝ તમે ફ્રીમાં જોઈ શકો મારી ચેનલ પરથી. તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો વિનંતી. તમારો કિંમતી સમય આપીને મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. હું આશા કરું કે તમારો દિવસ આજનો ખૂબ જ સરસ જાય. તમારી આવનારી એક્ઝામ માટે બેસ્ટ વર્ક એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ ધ વિડીયો. સબસ્ક્રાઇબ કરો ઓનલી ઓફિસરને, બાજુના બેલ આઇકોનને દબાવો જેથી હરેક વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલ પર મળી રહે.